એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની 2.5 વર્ષની મુદત પૂર્ણ થતા આજે બનાસ ડેરી ખાતે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ચેરમેન અને વાઇસ ચેરમેનની નિવૃત્તિ કરાવવામાં આવી હતી ત્યારે નિયામક મંડળે સર્વાનુમતે ચેરમેન તરીકે શંકર ચૌધરી અને વાઇસ ચેરમેન તરીકે ભાવા રબારીની નિમણૂક કરી છે બનાસ ડેરીના ચેરમેન પદની ચૂંટણીમાં ભાજપ દ્વારા શંકરભાઈ ચૌધરીને મેન્ડેટ અપાયું હતું છેલ્લા 8 વર્ષમાં બનાસ ડેરીના વિકાસ અને બનાસ નદીના આર્થિક માપદંડો અને વિશ્વ ફલક પર બનાસ ડેરીને લઈ જનાર શંકર ચૌધરીને ભાજપ દ્વારા મેન્ડેટ અપાયું હતું બનાસકાંઠા પ્રભારી જયંતિભાઈ કાવડિયા શંકર ચૌધરીની ચેરમેન પદે ઘોષણા કરી હતી બનાસકાંઠા નિયામક મંડળે ફરી એકવાર શંકર ચૌધરી જેમની પર વિશ્વાસ મૂકીને ચેરમેન તરીકે તેમની વરણી કરી હતી જો કે બનાસકાંઠાની બનાસ ડેરી થકી સ્વીટ ક્રાંતિ આવી છે અને શ્વેત ક્રાંતિ પણ આવી છે મહિલા પશુપાલકો આર્થિક પગભર થયા છે ત્યારે દેશભરમાં બનાસ ડેરીના અનેક પ્લાન્ટો પણ સ્થપાયા છે ત્યારે હજુ પણ પશુપાલકોનો વિકાસ થાય પશુપાલન બને અને નવા રોજગારીના વિકલ્પો ઊભા થાય અને એક બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી છે જે 8 વર્ષ અગાઉ 5,400 કરોડના ટર્ન ઓવરમાંથી આજે 18,000 કરોડનું વાર્ષિક બનાસ ડેરીનું ટર્નઓવર પહોંચ્યું છે ત્યારે આગામી સમયમાં પણ બનાસ ડેરી વિશ્વ ફલક પર પહોંચશે અને તેના આર્થિક માપદંડો વધારશે તેવો ચેરમેન શંકરભાઈ ચૌધરીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબની સૂચનાથી અત્યારે અમારા જયંતિભાઈ કવાડિયાજી અને બિપિનભાઈ પટેલ બંને પ્રદેશમાંથી અહીંયા આગળ આવ્યા અને અમારા નિયામક મંડળને એમણે જે સૂચના આપી અને અમારા આખા નિયામક મંડળે સર્વાનુમતે ચેરમેન તરીકે મને અને વાઇસ ચેરમેન તરીકે ભાવાભાઈ રબારીને અહીંયા ચૂંટણી થઈ બિનહરીફ કર્યું છે એ માટે હું પ્રમુખશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની જે આત્મનિર્ભરતાની વાત છે અને ખાસ કરીને સહકારિતા મંત્રી તરીકે દેશમાં સહકારથી સમૃદ્ધિનો મંત્ર લઈને મોદી સાહેબના નેતૃત્વમાં અમિતભાઈ શાહ સાહેબે જે સહકારિતાની એક પરંપરા ઊભી કરી છે તો સાચા અર્થમાં સહકારિતાની પરંપરા એના થકી આત્મનિર્ભરતા આવે એ બનાસ ડેરીના માધ્યમથી અમને એ કામને આગળ લઈ જઈ રહ્યા છીએ અમે એક પણ સંકલ્પ કર્યો છે કે રાજ્યના પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ બંનેની જે અપેક્ષાઓ છે ખેડૂતોની પશુપાલકો માટેની એ પૂરી કરવામાં બનાસ ડેરી કોઈપણ કચાશ નહીં રાખે આપ સૌ જાણો છો કે છેલ્લા 9 વર્ષના સમયગાળામાં આત્મનિર્ભરતા માટેની જે સંકલ્પના દેશના પ્રધાનમંત્રીની 2014થી પછીની જે રહી છે આખા દેશ માટેની તો બનાસ ડેરીએ દરરોજ પશુપાલકોને 35 કરોડ રૂપિયા જેટલી રકમ એના એકાઉન્ટમાં જમા કરવાનો કામ સુધી પહોંચી છે દર મહિને 230 કરોડ રૂપિયા જે ચૂકવાતા એની જગ્યાએ અત્યારે માત્ર 9 વર્ષમાં 230 કરોડની જગ્યાએ 1200 કરોડ કરતાં વધારે નાણાં એક જિલ્લામાં પશુપાલકોના એકાઉન્ટમાં જમા થતા હોય તો એ આ બનાસ ડેરીના માધ્યમથી છે અમારી એક પરંપરા પણ રહી છે નિયામક મંડળની કે અત્યાર સુધીના તમામ નિર્ણયો સર્વાનુમતે થાય છે અને સર્વાનુમતે નિર્ણય કરીને પ્રજાહિત માટે શું કરી શકાય તો ગોબર ગેસની જે કલ્પના દેશના પ્રધાનમંત્રીશ્રીની હતી તો એ પણ ગોબરના પૈસા છાણના પૈસા પણ પશુપાલકોને ચૂકવવાની શરૂઆત કરી છે અને એનું મોટા પાયે એ કામને અમે આગળ વધારી રહ્યા છીએ બીજું કામ અમે સાથે સાથે હનીનું પણ લીધું છે બી કીપિંગનું કામ તો એક પશુપાલકોને ત્યાં પણ ફાયદો થાય આટો બનાવીને માર્કેટમાં વેચવાનું કામ તો ઓર્ગેનિક ઘઉં ખરીદીને એ માર્કેટમાં જાય તો ઝેર મુક્ત કહી શકાય એવો ખોરાક લોકો સુધી પહોંચાડી શકે અમે ગોબરના માધ્યમથી ગાયનું છાણ અને વનસ્પતિના પાંદડા આ બંને ધરતીનો ખોરાક છે અને ધરતીને બચાવવી હોય સેવ સોઇલના અભિયાન તરીકે પણ બનાસકાંઠાને એક મોડલ રૂપ બનાવીને પ્રકૃતિનું જેવું છે એવો ખોરાક જંતુનાશક દવા અને રાસાયણિક ખાતર વગરનો ખોરાક
લોકો સુધી પહોંચે એટલા માટેના એવા ઉત્પાદનો પણ અમે આખા જિલ્લાની અંદર કરવાનું કામ હાથ ઉપર લીધું છે. જળસંચયનું કામ, અમારી જળની જે સમસ્યાઓ છે એનો ઉકેલ કરવાનું પણ નિયામક મંડળે સાથે મળીને લીધું છે. વૃક્ષારોપણનું કામમાં પણ આખા જિલ્લાના પ્રજાજનોને બધાને જોડ્યા છે. અને આવનારા સમયમાં અમે નવો જે સંકલ્પ કર્યો છે એ પર કેટલ પ્રોડક્ટિવિટી કઈ રીતે વધારવી અને અહીંના દેશી ગાય અને દેશ એની ભેંસ તો ભારતની પ્રજાતિ જે ગાયોની છે એમાં સંવર્ધન કરીને એમાં વધારે દૂધ આપતી થાય અને એ ટુ મિલ્ક લોકો સુધી પહોંચાડીએ, લોકોની હેલ્થ સુધરે, અમૂલ બ્રાન્ડના માધ્યમથી એક નવી ક્રાંતિ બનાસ ડેરીએ અલગ અલગ ફિલ્ડમાં કરી છે. હવે લીમડો અને લીમડામાં લીમડાના પત્તા અને લીંબોળીમાંથી પણ વેલ્યુ એડિશન કરવાનું કામ અમે સૌએ ભેગા મળીને હાથ ઉપર લીધું છે. મને ભરોસો છે કે આવનારા સમયની અંદર ગ્રામીણ અર્થતંત્રમાં મહિલાઓની જે ભાગીદારી છે એમાં સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાસ બને એ પ્રમાણેનું અમારું નિયામક મંડળ સતત પ્રયત્ન કરશે. હું તમામનો આભારી છું, અમારા નિયામક મંડળનો આભારી છું અને લાખો પશુપાલકોની જે અપેક્ષા હતી એ પૂરું કરવાનું અમને બળ આપે, માં જગદંબા શક્તિ આપે એવી અભ્યર્થના. સાહેબ શું કહેશો, આજે બનાસ ડેરીની વાઇસ ચેરમેન અને ચેરમેનની ચૂંટણી છે, ભાજપ દ્વારા કોને મેન્ડેટ આપવામાં? પહેલાં તો સમગ્ર ગુજરાતમાં આપ જાણો છો કે સહકારી માળખાની અંદર જે પરિસ્થિતિ હતી અને જે ચાલતું હતું, આ રાજના પ્રદેશ અધ્યક્ષ તરીકે પાટીલ સાહેબ બેઠા પછી જે સહકારી માળખા ઉપર જે કંટ્રોલ અને પાર્ટીએ જે પ્રગતિ કરી છે એ તમે બધા લોકો આજે જોઈ રહ્યા છો. મિત્રો, આખા ગુજરાતની અંદર સહકારી માળખામાં ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ ઉપર આવી છે. અમારા પ્રદેશ અધ્યક્ષને મેન્ડેટ આપે એ જ મેન્ડેટને તમામ લોકો માન્ય કરતા હોય છે. તો આ બનાસ ડેરીમાં તો બનાસ જિલ્લા આખાને હું અભિનંદન આપું છું કે જ્યારે આજથી કરીને 2.5 વર્ષ પહેલાં ચૂંટણી થઈ ત્યારે તમે આખી બોડી જે બિનહરીફ બનાવી છે એમાં અમારા આ પાર્ટીના પ્રમુખ બેઠા છે, અમારા સહકારી માળખાના પ્રદેશના જે આખા રાજની જવાબદારી જેને પાટીલ સાહેબે સોંપી છે એવા બિપિનભાઈ છે, અમારા મહામંત્રીઓ છે, અમારી પાર્ટીના તમામ આગેવાનો આ જિલ્લાના, એ બધાને હું જ્યારે બની ત્યારે બિનહરીફ બની છે અભિનંદન આપું છું. ત્યારે પણ જે પાર્ટી આદેશ આપ્યો અને પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં ત્યારે પણ બિનહરીફ સ્વીકારતીઓ હતો અને આજે પાર્ટીએ નક્કી અને પાર્ટીના અધ્યક્ષશ્રીએ જે મેન્ડેટ આપ્યો છે ચેરમેન તરીકે શંકરભાઈ ચૌધરી અમારા આ બનાસ ડેરીના ચેરમેન બને છે અને વાઇસ ચેરમેન તરીકે આપણે રબારી ભાવાભાઈ રબારી વાઇસ ચેરમેન તરીકે બને છે અને પ્રદેશમાંથી હું અને બિપિનભાઈ બંને પાર્ટીના આદેશ મુજબ મેન્ડેટ લઈને અમે આવ્યા છીએ અને મેન્ડેટ જાહેર કર્યું છે, અંદર પ્રક્રિયા ચાલે છે. પણ મિત્રો, આ બનાસ ડેરી એટલે એશિયા ખંડની અંદર મોટામાં મોટી ડેરી છે અને જે ડેરી મેડિકલ કોલેજ પછી એના દૂધના લાભાર્થી લોકોને જે સુવિધાઓ પ્રાપ્ત થાય છે એ ખરેખર ઇતિહાસ છે. અને મારી દ્રષ્ટિએ જે શંકરભાઈ આનો વહીવટ લીધા પછી જે આની પ્રગતિ થઈ છે એમાં હું તમને કહું અને તમે નોંધ લ્યો એવી કોઈ જરૂર નથી, આપ પણ એની અંદરથી રેકોર્ડથી તમે નોંધ લઈ શકો એમ છો કે શંકરભાઈ ડેરીનો વહીવટ સંભાળ્યા પછી અને પાર્ટીના માર્ગદર્શન નીચે પ્રદેશના માર્ગદર્શન નીચે જ્યારે સહકારી માળખું, સહકારી ડેરી, સહકારી બેન્કો જે ચાલી રહી છે અને એક એક બેન્કોને એક એક ડેરીનો જે વિકાસ થયો છે એ આપ જોઈ રહ્યા છો ફરીથી. પણ જે રીતે અહીંયા આપ બધા અને અમારી પાર્ટીના તમામ જવાબદાર કાર્યકર્તાઓ આગેવાનો અહીંયા બધા છે ફરીથી, પણ આ જિલ્લામાં જે તમે આ બનાસ ડેરીની અંદર બિનહરીફ ચૂંટણી પણ ન થાય, ડિરેક્ટરની ચૂંટણી ન થાય, ડિરેક્ટર બિનહરીફ થાય અને આજે પણ ચેરમેન ને વાઇસ ચેરમેન ને બિનહરીફ થાય, આવો સંદેશો આખા ગુજરાતમાં જાય એવી શુભેચ્છા થાય ફરીથી આ બધાનો બનાસના
જનતાનો હું આભાર માનું છું. પાર્ટી વતી ખૂબ ખૂબ ધન્યવાદ.